આ દહીં વડાના વડામાં કોઈ દિવસ વચ્ચે ગોળી નહીં બને, વડા ક્યારેય કઠણ નહીં બને, અને બીજી મજાની વાત તો એ છે કે આ દહીં વડા તળિયા વગર બને છે. સ્વાદથી ભરપૂર દહીં વડા આ જ રીતે બનાવજો અને વિડીયોને લાઈક આપી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલા આપણે દાળનું સરળ માપ જોઈએ. અત્યારે 1 કપ પીળી મગની દાળ આવે છે જે છોતરા વગરની તે લીધી છે, અને 1 કપ જેટલી ચોળાની દાળ લીધી છે. તમે માપ તરીકે ઘરની કોઈ પણ વાટકીને સેટ કરી શકો છો. હવે આ દાળને આપણે 3 થી 4 વખત પાણીથી ધોઈ લેવાની. જ્યાં સુધી આવું ડોળું પાણી નીકળે ત્યાં સુધી આપણે તેને ધોઈશું. ચોળાની દાળને પણ એક બાઉલમાં લઈ અને ધોઈ લઈએ. હવે આ દાળને આપણે પલાળી દઈએ. આપણે દાળને વધારે પાણીમાં પલાળવાની, કેમ કે દાળ ફૂલીને મોટી થશે. અત્યારે આપણી 2 આંગળ જેટલું આપણે પાણી લીધું છે. આને આપણે ઢાંકી દઈએ. આ બંને દાળને આપણે 7 થી 8 કલાક માટે પલળવા દઈએ. હવે આપણી દાળ પલળીને રેડી છે. હું તમને બતાવું પણ ખરી કેટલી સરસ દાળ પલળી ગઈ છે અને સરસ ફૂલી પણ ગઈ છે. ફ્રેન્ડ્સ, ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે તમારી પાસે ટાઈમ ન હોય ને તો 2 થી 3 કલાક દાળને પલાળીને પણ તમે વડા બનાવી શકો છો. વડા બની તો જશે ફ્રેન્ડ્સ, પણ જ્યારે આપણે દાળને ઓછી પલાળીએ છીએ ને ત્યારે તેને ચડતા પણ બહુ સમય જોઈએ છે અને ચડ્યા પછી પણ પચવામાં ભારે પડે છે. તો હંમેશા આપણે દાળને પ્રોપર પલાળીને યુઝ કરવાની. હવે આપણે જે દાળ પલાળી હતી તે પાણી કાઢી લઈએ છીએ. હવે ફ્રેન્ડ્સ, બીજી ઇમ્પોર્ટન્ટ વાત કે જ્યારે આપણે દાળને આવી રીતે પલાળીએ છીએ ને ત્યારે દાળ પલળ્યા પછી તેની અંદર એક સ્મેલ આવે છે. તેથી આપણે તે દાળ પલાળેલું પાણી તો કાઢી જ લીધું, હજી પણ આપણે આ દાળને 4 થી 5 વખત પાણીથી સરખી ધોઈશું, જેથી તેની બધી સ્મેલ નીકળી જાય. જો દાળ સરખી નહીં ધોવાય ને સ્મેલ અંદર રહી ગઈ તો બન્યા પછી પણ ખાવામાં તમને તે સ્મેલ લાગશે. આપણી બંને દાળ ધોઈને રેડી થઈ ગઈ છે. હવે ઘણા બધાને પ્રશ્ન થશે કે આપણે અડદની દાળની જગ્યાએ ચોળાની દાળ કેમ વાપરી છે. મારા જે રેગ્યુલર વ્યુઅર છે તેને ખબર જ છે કે આયુર્વેદમાં અડદની દાળ અને દહીંને વિરુદ્ધ આહાર કીધો છે, એટલે કે બંનેને સાથે ખાઈ ના શકાય, કેમ કે તે ઝેરી તત્વો ઉત્પન્ન કરે છે શરીરમાં. તેથી આપણે અડદની દાળ નહીં વાપરતા, હંમેશા ચોળાની દાળથી જ દહીં વડા બનાવીએ છીએ. હવે આપણે બંને દાળ ભેગી કરી દઈએ. અત્યારે મારે તમને બતાવવાનું હતું ફ્રેન્ડ્સ, એટલે મેં અલગ અલગ પલાળી હતી. તમે બંને એક સાથે પણ પલાળી શકો છો, પણ ત્યારે વાસણ મોટું લેવાનું, કેમ કે જો પાણી ઓછું પડશે ને તો દાળ બહાર આવી જશે. હવે આપણે દાળને પૂરી નિતારી અને મિક્સીની બાઉલમાં લઈએ છીએ. પહેલા આપણે પાણી એડ નથી કરતા બિલકુલ. હવે આપણે 2 થી 3 પીસ લીલું મરચું એડ કરીએ છીએ, જેથી ખાતી વખતે અંદરથી પણ બિલકુલ ફીકા નહીં લાગે. જો તમને આદુનો સ્વાદ ભાવતો હોય તો આમાં કટકા કરી અને આટલું આદુ પણ એડ કરી શકો છો. હવે દાળનું પ્રોટીન સરસ રીતે આપણને પચે તેની માટે આપણે 1/4 ચમચી જેટલી હિંગ એડ કરીએ છીએ. હવે આને આપણે ક્રશ કરી લઈએ. હવે આપણી અડધી દાળ ક્રશ થઈ છે. આપણે સાઈડથી બધું ભેગું કરી લઈએ. અત્યારે આપણે બિલકુલ પાણી એડ નથી કર્યું. ફ્રેન્ડ્સ, તમને આ ટાઈમે જરૂર લાગે તો તમે 1 થી 2 ચમચી જ પાણી એડ કરીને ક્રશ કરજો. અત્યારે મારે જરૂર નથી. પૂરી ક્રશ કર્યા પછી આપણે દાળને બાઉલમાં કાઢી લઈએ. હું તમને બતાવું પણ ખરી કે અત્યારે આપણે એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી છે. આપણે બીજી દાળને પણ મિક્સરમાં લઈ લઈએ છીએ. પહેલી બેચની અંદર આપણે જેટલું લીલું મરચું એડ કર્યું તેટલું આપણે બધી બેચની અંદર એડ કરશું, પણ હિંગ આપણે 1 ટાઈમ જ એડ કરશું. ફ્રેન્ડ્સ, હવે તળિયા વગર દહીં વડા બનાવશો શેમાં તે પ્રશ્ન છે, તો હવે તે જોઈએ. આપણે જે આ ઇડલીનું સ્ટેન્ડ આવે છે તેની અંદર અત્યારે આપણે સ્ટીમ કરી અને વડા બનાવશું. આપણે તેને તળશું નહીં, જેથી વડા ક્યારેય અંદરથી કઠણ નહીં રહે અને તેલ પીને તેલવાળા નહીં થઈ જાય. આ એકદમ મસ્ત બનશે. હવે બીજી સાઈડ આપણે સ્ટીમરને પણ ગરમ થવા મૂકી દઈએ. આપણે તેની અંદર પાણી લઈએ છીએ. અત્યારે લાઈનથી આપણે અડધું પાણી લીધું છે. ફ્રેન્ડ્સ, ઘણી બધી વખત એવું થાય છે કે આપણે જ્યારે ઢોકળા કે ઇડલી બનાવીએ ને ત્યારે જે પાણી હોય છે તેના ક્ષારને લીધે તેમાં ડાઘા પડી જાય છે વ્હાઈટ. તો આપણે તેની માટે 1 લીંબુની સ્લાઇસને આપણે હંમેશા પાણીમાં નાખી દેવાની, જેથી ક્યારેય ક્ષારના ડાઘા નહીં લાગે. ફ્રેન્ડ્સ, છે નાની નાની વાત, પણ આપણને બહુ જ ઉપયોગી છે. હવે આપણે એને ઢાંકી અને ગરમ થવા દઈએ. ઘણીવાર ફ્રેન્ડ્સ એવું થાય કે દાળ થોડું પાણી છોડે, ભલે આપણે પાણી નથી નાખ્યું ને તો પણ બેટર આપણું ઘણીવાર ઢીલું થઈ જાય. તો તે ના થાય ને તેની માટે હું તમને એક ટ્રીક બતાવું. આપણે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો. આના 2 કારણ છે કે આપણે અડદની દાળ નથી વાપરી ફ્રેન્ડ્સ. અડદની દાળ જ્યારે વાપરીને તો તેની ચીકાશ હોય. અત્યારે ચોળાની દાળમાં એટલી ચીકાશ ના હોય, તો બાઇન્ડિંગ પણ સરસ આપશે ને ટેસ્ટ પણ સરસ આપશે, અને એક્સ્ટ્રા પાણી કે મોઇસ્ચર હશે ને તે ચણાનો લોટ શોષી લેશે. હવે આપણે આને સરસ મિક્સ કરી અને ફેટવાનું છે.
ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કેમ કે આમાં હવાના કણ ભરાશે અને તો આપણા જે વડા છે ને એકદમ સરસ સ્મૂધ બનશે. તમે જોઈ શકો છો, આપણે જેમ ફીણીએ છીએ તેમ બેટર હલકું થાય છે અને કલર ફરતો જાય છે. ફ્રેન્ડ્સ, આ દહીંવડા તમે વધારે પ્રમાણમાં ખાવ ને તોય તમને વજન વધશે કે કોઈ ગિલ્ટ નહીં થાય કે આપણે તળેલું જ ખાઈએ છીએ. અને અડદની દાળ ફ્રેન્ડ્સ તમે વધારે પ્રમાણમાં ખાવ ને વડા તો ભારે પડે, જ્યારે ચોળા અને મગની દાળ તમને ક્યારેય ભારે ના લાગે. 3 થી 4 મિનિટ સુધી આપણે તેને સરસ ફીણવાનું. હવે આપણે રૂટીનની અડધી ચમચી જેટલું મીઠું એડ કરીએ છીએ. આપણે હિંગ એડ કરી દીધી છે અને લીલું મરચું પણ એડ કર્યું છે, તો આપણે બીજું કશું અત્યારે એડ નથી કરતા. તમે જોઈ શકો છો પહેલાથી બેટરનો કલર પણ અલગ થઈ ગયો છે, તેનું વોલ્યુમ પણ વધી ગયું છે અને હલકું પણ થઈ ગયું છે. હવે આપણું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે ઇડલીના સ્ટેન્ડને તેલથી ગ્રીસ કરી લઈએ. હવે ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર આ 1 સેશે ઈનોનું એડ કરીએ છીએ, જેનાથી આપણા વડા એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થાય. હવે આને આપણે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈએ. આમાં આપણે પાણી નહીં એડ કરવાનું ફ્રેન્ડ્સ, નહીં તો આપણું બેટર ઢીલું થઈ જાય. તમે જુઓ છો કે ઈનો નાખ્યા પછી તરત જ બેટર સરસ ફૂલી ગયું છે અને હતું તેનાથી પણ વધારે હલકું સરસ થઈ ગયું છે. હવે આપણે આને વધારે હલાવવાનું નથી. આપણે કોઈ પણ ચમચીથી આવી રીતે ગોળ ગોળ તેને શેપમાં મૂકવાના છે. તમે હાથેથી પણ કરી શકો છો. હવે આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. આપણે સ્ટેન્ડને અંદર મૂકીએ છીએ. હવે ફ્રેન્ડ્સ, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કે આપણે આને 12 થી 15 મિનિટ માટે સ્ટીમ કરવાના છે, પણ પહેલી 5 થી 7 મિનિટમાં આપણે આને ખોલીને ચેક નહીં કરવાના, કેમ કે તે તેનો ફૂલવાનો ટાઈમ છે. જો વચ્ચે ખોલી દઈએ ને તો વરાળ નીકળી જશે ને આપણા વડા બેસી જશે. હું તમને બીજી રીત વાડકીની પણ બતાવું. આપણે બધી વાડકીને આવી રીતે ઓઇલથી ગ્રીસ કરી લઈએ. તેમાં આપણે 1 ચમચી જેટલું બેટર એડ કરીએ છીએ. હવે બીજું કડાઈમાં આપણે પાણી મૂક્યું છે ગરમ થવા. તેની અંદર આવું સ્ટેન્ડ મૂક્યું છે અને આવી રીતે કોઈ પણ કાણાવાળું વાસણ રાખી દેવાનું. તેની અંદર આપણે આ વાડકી ગોઠવી દઈએ. હવે આપણે આને કોઈ પણ થાળીથી કવર કરી દઈએ. હવે 7 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ખોલીને જોઈએ. સરસ વડા આપણા ફૂલ્યા છે, તમે જોઈ શકો છો. હજી બીજી આપણે 5 મિનિટ આને થવા દઈએ છીએ. હવે 10 થી 12 મિનિટ થઈ છે. આપણે ચેક કરીએ. વાવ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત વડા ફૂલી પણ ગયા છે. આપણે આને વચ્ચેથી ચેક કરવાનું, આવી રીતે ટૂથપીક નાખી વચ્ચેથી ચેક કરવાનું. બિલકુલ અત્યારે દાળ કાચી નથી, બિલકુલ ટૂથપીકમાં કશું ચોટ્યું નથી, તો અત્યારે આ વડા પરફેક્ટ બનીને રેડી છે. હવે આપણે આને કાઢી લઈએ અને બીજી બેચ પણ આપણે મૂકી દઈએ. હવે આપણે આને તરત અનમોલ્ડ નહીં કરવાના, આને થોડા આપણે ઠંડા થવા દઈએ. હવે આપણે આને અનમોલ્ડ કરીએ. એકદમ ઇઝી રીતે ફ્રેન્ડ્સ નીકળી જ જશે. તમે જોઈ શકો છો કેટલા સ્પોન્જી બન્યા છે અને કેટલી સરસ જાળી પણ પડી છે. અને તમે આને આમ દબાવશો ને તો દબાવીને પાછી એની પોઝિશન લઈ લે છે. એટલા મસ્ત સોફ્ટ સ્પોન્જી છે. હવે આપણે વાડકીવાળા પણ ચેક કરી લઈએ. એ પણ સરસ ફૂલી ગયા છે અને આપણે ચપ્પુથી આવી રીતે ચેક કરીએ. બિલકુલ અત્યારે દાળ ચોટેલી નથી અને બિલકુલ કાચો ભાગ નથી, તો આ પણ રેડી થઈ ગયા છે. હવે આપણે વાડકીના પણ ઠંડા થઈ ગયા છે, પછી જોઈ લઈએ. તમે જોઈ શકો છો તેમાં પણ કેટલી મસ્ત જાળી પડી છે. અત્યારે આપણે જે માપ લીધું હતું તેનાથી 18 વડા બનીને રેડી થયા છે. ફ્રેન્ડ્સ, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કે તમારે આ બધા વડા અત્યારે નથી ખાવા તો તમે આને 1.5 દિવસ સુધી સ્ટોર કરી એરટાઇટ કન્ટેનરમાં ફ્રીઝમાં રાખી શકો છો. પણ આપણે જ્યારે વડાને ફ્રીઝમાં મૂકીએ છીએ ત્યારે તેને થોડી વાર બહાર રાખી રૂમ ટેમ્પરેચર પર આવે પછી થોડા ગરમ હુંફાળા પાણીની અંદર 5 મિનિટ પલાળવાના, પછી તેને બનાવીને જમવાના. હવે આપણે વડાને પલાળવા માટે પાણી લઈએ છીએ. અત્યારે મેં આવું આંગળી ટચ થાય ને તેવું હુંફાળું ગરમ પાણી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, વડા જ્યારે પાણીની અંદર પલળે ને પછી બહુ ફીકા લાગે છે અંદરથી ટેસ્ટમાં, તો તે ના લાગે તેની માટે અત્યારે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીએ છીએ અને 1/4 ચમચી જેટલી હિંગ એડ કરીએ છીએ. અને હવે આ વડાને આપણે પાણીમાં મૂકીએ. હવે આપણે આને 10 મિનિટ માટે પલળવા દઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણા વડા જ્યાં સુધી પલળે છે ત્યાં સુધી આપણે દહીં વડાનું દહીં બનાવીએ. અત્યારે મેં 1 તપેલી એટલે કે 400 ગ્રામ જેટલું ઘાટું દહીં લીધું છે. દહીં વડામાં જ્યારે દહીં વાપરીએ ને ફ્રેન્ડ્સ ત્યારે પાણી વગરનું ઘાટું દહીં જ વાપરવાનું. હવે આપણે આવી રીતે એક સ્ટ્રેનર લીધું છે, તેની અંદર દહીં લઈએ છીએ અને દળેલી ખાંડ લઈએ છીએ.
અત્યારે હું 4 થી 5 ચમચી એડ કરું છું. જો તમને ઓછું ગળ્યું દહીં ભાવતું હોય તો તમારે ઓછી ખાંડ એડ કરવાની. હવે આપણે એને બ્લેન્ડરથી બ્લેન્ડ નહીં કરીએ, નહીં તો વધારે પડતું પતલું થઈ જાય. આપણે તેને આવી રીતે સ્ટ્રેનરથી શ્રીખંડમાં જેવું કરીએ ને ફ્રેન્ડ્સ, તેવી રીતે કરીએ, જેથી દહીં અને ખાંડ સરસ ભળશે અને નીચે એકદમ મસ્ત મસ્કા જેવું દહીં તૈયાર થશે. દહીંમાં બિલકુલ લમ્સ નહીં રહે અને તમે જોશો ને તો તેનું એકદમ ક્રીમી ટેક્સચર લાગશે. જો ફ્રેન્ડ્સ કેટલું ક્રીમી અને મસ્ત દહીં તૈયાર થયું છે, તમે જોઈ શકો છો. હવે આપણા વડા પણ પલળી ગયા છે. હવે આ વડાને આપણે 2 હાથની હથેળી વચ્ચે થોડા પ્રેસ કરીને પાણી નિતારી દઈએ. હવે આપણે વડાને એક પ્લેટમાં ગોઠવીએ. હવે ફ્રેન્ડ્સ એકદમ ઠંડુ ફ્રેશ ક્રીમી દહીં હલાવી અને હવે આપણે તેને પોર કરીએ. હવે આપણે દહીંની અંદર મીઠું નથી નાખ્યું, તો ઉપરથી આપણે થોડું મીઠું એડ કરીએ. શેકેલા જીરુંનો પાવડર એડ કરીએ, થોડો ચાટ મસાલો, મરી પાવડર, લાલ મરચું પાવડર અને કોથમીર ઉમેરીએ.